નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે વડોદરામાં રહેતા આરતી જોશીજીના ઘરે. આરતીજી, અમારા વ્યુઅર્સને શું શીખવાડવાના છો આજે? આજે હું મહારાષ્ટ્રીયન રેસીપી દડપે પોહે બનાવવાની છું. દડપે પોહે? હા. ઓકે. જે સમર સ્પેશિયલ છે, એકદમ ઇઝી છે અને કોઈ પણ નાના માણસોથી માંડીને ઘરડા સુધી કોઈ પણ બધા ખાઈ શકે. બધા જ ખાઈ શકે એકદમ. ઓકે, તો શરૂ કરીએ. ઓકે, આજે આપણે દડપે પોહે બનાવવાના છે. એક મહારાષ્ટ્રીયન રેસીપી છે જે સમર સ્પેશિયલ છે રેસીપી, કે જે તમને ગરમ નથી કરવાની અને એમનેમ જ ખાવાની છે એ રેસીપી છે. એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ: જાડા પૌવા, શ્રીફળનું છીણ, નારિયેળનું પાણી, લીલા નારિયેળનું પાણી, ડુંગળી, ધાણા, મીઠું, કઢી પત્તા, મરચાં, હિંગ, રાઈ, ખાંડ, તેલ વઘાર માટે અને લીંબુનો રસ. આ જાડા પૌવા છે, બટાકા પૌવાના. 10 મિનિટ પલાળેલા છે, મેં ધોઈ નાખેલા છે. ધોઈને એમાં હવે સહેજ હું લીલા નારિયેળનું પાણી ઉમેરીશ. ત્યારબાદ એમાં ઝીણી સમારેલી ડુંગળી ઓપ્શનલ છે, કોઈને ના ગમતી હોય તો ના નાખે તો પણ ચાલે. ત્યારબાદ કોથમીર ઝીણી સમારેલી, લીલા નારિયેળનું છીણ, ત્યારબાદ એમાં થોડી ખાંડ, મીઠું, લીંબુનો રસ, બધું નાખીને આપણે હલાવીને મિક્સ કરી દેવાનું છે અને એને 10 મિનિટ આમ જ મૂકી રાખવાનું છે, કેમ કે એમાં ખાંડ, મીઠું, ડુંગળી બધાનું પાણી છૂટે એટલે સહેજ પૌવા આપણા સોફ્ટ થઈ જાય અને 10 મિનિટ પછી એમાં વઘાર કરવાનો છે. હવે આપણે વઘારની તૈયારી કરી દઈએ. બે ચમચી તેલ, ચપટી રાઈ, સહેજ તેલને ગરમ થવા દઈએ. ત્યારબાદ મરચાં, મીઠો લીમડો, ચપટી હિંગ, મરચાં સરસ તતડે પછી ગેસ બંધ કરી દેવાનો છે. તમારે ઉપરથી વઘાર આપી દેવાનો છે. ત્યારબાદ પૌવાને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. હવે આપણા પૌવા ખાવા માટે રેડી છે. હા, અમારા હવે દડપે પોહે રેડી થઈ ગયા છે ખાવા માટે. આરતી મેમ, અમારા વ્યુઅર્સને તમે દડપે પૌએ મહારાષ્ટ્રીયન રેસીપી શીખવાડી, એના માટે અમારા ચેનલ તરફથી સર્ટિફિકેટ અને એક ગિફ્ટ. થેન્ક યુ. વેલકમ મેમ. બટેકા પૌવા અને ડુંગળી પૌવા એ તો ખાધા જ હશે, પણ મહારાષ્ટ્રીયનના આ દડપે પૌવા તમે જરૂરથી ટ્રાય કરજો અને અમને કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. આવી કોઈ અવનવી રેસીપી જો તમારી પાસે પણ છે તો તમે અમને કોન્ટેક્ટ કરો, અમે પણ તમારા ઘરે આવીશું. અને અમારા ઇન્સ્ટા પેજને અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ નવી રેસીપી આવે તો તમને એની માહિતી મળે. ધન્યવાદ.